ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો આગળના ચેપ્ટરનું હવે અહીંયા કન્ટિન્યુ કરીએ છીએ. મસલ ફિઝિયોલોજી, પ્રોપર્ટીઝ ઓફ સ્કેલેટલ મસલ. અને લાસ્ટ ટાઈમ આપણે ઇફેક્ટ ઓફ ટુ સ્ટિમ્યુલાઈ, સક્સેસિવ સ્ટિમ્યુલાઈ, એક પછી એક જો સ્ટિમ્યુલાઈ આપે કોન્સ્ટન્ટલી એ પર્ટિક્યુલર મસલને, તો એની પર કેવી ઇફેક્ટ જોવા મળે એ જોયું હતું. અને અહીંયા ફિગરમાં આપણે 3 ઇફેક્ટ જોઈ હતી. કે પહેલી આવે છે બેનિફિશિયલ ઇફેક્ટ, સેકન્ડ સુપરપોઝિશન અને થર્ડ આવે છે સમેશન. ઓકે, ફર્સ્ટ જે હતી એમાં એવું હતું કે ફર્સ્ટ કોન્ટ્રેક્શન કમ્પ્લીટ થયા પછી કોન્ટ્રેક્શન અને રિલેક્સેશન કમ્પ્લીટ થયા પછી સેકન્ડ આપણે સ્ટિમ્યુલાઈ આપીએ તો આપણને જે બીજો કોન્ટ્રેક્શન મળે છે કમ્પેરેટિવલી પહેલાંના કમ્પેરિઝનમાં એ વધારે કોન્ટ્રેક્શન મળે છે, બરાબર. કર્વ થોડો હાઈ મળે છે. એની પાછળનું કારણ કે પહેલાં કોન્ટ્રેક્શનના લીધે સેકન્ડ ટાઈમ જે કોન્ટ્રેક્શન હતું એ વખતમાં આપણને ટેમ્પરેચર થોડું વધારે જોવા મળે છે. આપણે વોર્મઅપની એક્ઝામ્પલ લીધું હતું. સુપર ઇમ્પોઝ એટલે એનું રિલેક્સેશન થાય છે એની પહેલાં જ આપણે વચ્ચે ઇમ્પલ્સ આપી દઈએ છીએ, અને સમેશનની અંદર કોન્ટ્રેક્શનના ટાઈમે જ બીજું એક સ્ટિમ્યુલસ આપી દઈએ છીએ. સો એના લીધે આપણને એરિયા થોડો બ્રોડર મળે છે. એરિયા ઇન ધ સેન્સ કોન્ટ્રેક્શનનો અને રિલેક્સેશનવાળો જે ટાઈમ છે એ થોડો બ્રોડ મળે છે. ઓકે, સો હવે એના પછી છે ઇફેક્ટ ઓફ મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ. આ પહેલાં 2 સ્ટિમ્યુલાઇસની વાત હતી કે કન્સિક્વન્સલી આપણે એક પછી એક જો કન્ટિન્યુઅસલી 2 આપીએ તો શું, હવે એના કરતાં વધારેની વાત છે. ઓકે, સો ઇફેક્ટ ઓફ મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ. A muscle nerve preparation. In a muscle nerve preparation, the multiple stimuli causes 2 type of effect depending upon the frequency of stimuli. ઓકે, જે આપણે એક ટાઈપનું સેટઅપ કર્યું છે કે જેની ઉપરથી આપણે આ સ્ટડી કરી શકીશું કે મલ્ટિપલ સ્ટિમ્યુલાઈની ઇફેક્ટ કેવી હોય એની વાત કરે છે. કે જ્યારે એ પ્રિપેરેશન આપણે એની અંદર મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ આપીશું તો 2 ટાઈપની ઇફેક્ટ જોવા મળે છે. ફર્સ્ટ છે દેટ ઇઝ ફટીગ અને ટીટેનસ. ચલો તો એ બંને વિશે જોઈએ. તો પહેલું આવે છે ફટીગ. ફટીગ એટલે ઇન બેઝિક સેન્સ થાકી જવું. યસ, ફટીગ ડેફિનેશન. So fatigue is defined as a decrease in muscular activity due to repeated stimuli. When stimuli are applied repeatedly, after some time, the muscle does not show any response to the stimuli. This condition is called the fatigue. બરાબર, આપણે કોન્સ્ટન્ટલી મસલને સ્ટિમ્યુલસ આપ્યા જ કરીએ, મસલ કોન્ટ્રેક્ટ થયા જ કરે. એક ટાઈમે લિમિટ આવી જશે, એ પછી મસલ કોન્ટ્રેક્ટ નહીં થઈ શકે. સો એને આપણે મસલ ફટીગ થઈ ગયા એવું કહીએ છીએ, બરાબર. યસ, ચલો પહેલેથી સમજાવું છું. ફટીગ ઇઝ, અમે પહેલાં એને ફાટીગ્યુ કહેતા હતા, લાઈક યાદ રાખવા માટે સ્પેલિંગ ફાટીગ્યુ એમ. Okay, so fatigue is defined as the decrease in muscular activity due to repeated stimuli. કારણ બી ઇમ્પોર્ટન્ટ છે. મસ્ક્યુલર એક્ટિવિટી ડિક્રીઝ થઈ પણ કેમ? બિકોઝ ઓફ રિપીટેડ સ્ટિમ્યુલસના લીધે. હવે વેન સ્ટિમ્યુલાઈ આર અપ્લાઇડ રિપીટેડલી આફ્ટર સમ ટાઈમ, જ્યારે સ્ટિમ્યુલસ વારંવાર આપવામાં આવે છે ત્યારે થોડા સમય પછી મસલ્સ ડઝ નોટ શો એની રિસ્પોન્સ ટુ સ્ટિમ્યુલાઈ. એ પછી મસલ થાકી જાય છે અને સ્ટિમ્યુલાઈની સામે કોઈ જ રિસ્પોન્સ આપતા નથી. ધીસ કન્ડિશન આને કહેવાય છે ફાટીગ ઓર ફાટીગ્યુ, ઇફ યુ વોન્ટ ટુ કોલ ઇટ ઇન દેટ વે. યસ, તો હવે આવે છે ફટીગ કર્વ. When the effect of a repeated stimuli is recorded continuously, the amplitude of a first 2 or 3 contraction increases. ઇટ ઇઝ ઓકે. અહીંયા સુધી જ્યારે આપણે એક કર્વ રેકોર્ડ કરતા હોઈએ છીએ કન્ટિન્યુઅસ સ્ટિમ્યુલાઈ આપવાનો, તો એવું કહે છે કે એમ્પ્લિટ્યૂડ એટલે એની તીવ્રતા ગણી લો. જે કર્વ હોય છે એનો એમ્પ્લિટ્યૂડ એ પહેલાં 2 અથવા તો 3 કોન્ટ્રેક્શન વખતે આપણને વધારે જોવા મળે છે. કેમ? બિકોઝ ઇટ ઇઝ ડ્યુ ટુ ધ બેનિફિશિયલ ઇફેક્ટ. કેમ બેનિફિશિયલ ઇફેક્ટ શું હતી? તો ટેમ્પરેચર વધે, વોર્મઅપ થઈ જાય, પછી એનું કોન્ટ્રેક્શન વધારે આવે, બરાબર. ઇટ ઇઝ ડ્યુ ટુ બેનિફિશિયલ ઇફેક્ટ. ઓકે, આફ્ટરવર્ડ્સ હવે બેનિફિશિયલ ઇફેક્ટ 2 થી 3 સુધી આપણને એમ્પ્લિટ્યૂડ વધારે મળી ગયું. એ પછી શું થાય છે? આફ્ટરવર્ડ ધ ફોર્સ ઓફ કન્ટ્રેક્શન ડિક્રીઝિસ ગ્રેજ્યુઅલી. હવે કોન્ટ્રેક્શનનો ફોર્સ ધીરે ધીરે ઓછો થતો જાય છે. ઇટ ઇઝ શોન બાય ગ્રેજ્યુઅલ ડિક્રીઝ ઇન એમ્પ્લિટ્યૂડ ઓફ ધ કર્વ્સ.
હવે એને કે એ કઈ રીતે ખબર પડી? બીકોઝ કર્વ ધીરે ધીરે ઓછો થતો જાય, એનો એમ્પ્લિટ્યૂડ ઓછો થતો જાય છે. ઓલ ધ પીરિયડ્સ આર ગ્રેજ્યુઅલી પ્રોલોંગ. પીરિયડ્સ એટલે જેટલા આપણે જે ટાઈમ જોયા હતા એ બધા જ પીરિયડ ધીરે ધીરે લંબાતા જાય છે. એ પણ આપણે એમાં ફિગરમાં જોઈએ છે. જસ્ટ બિફોર ફટીગ અકર ધ મસલ ડઝ નોટ રિલેક્સ કમ્પ્લીટલી. બધા જ પીરિયડ એક તો લંબાઈ ગયા, અને હવે શું કહે છે કે ફટીગ થતાં પહેલાં મસલ ટોટલી રિલેક્સ નથી થતું હતું. ઇટ રિમેઇન ઇન અ પાર્શિયલી કોન્ટ્રેક્ટેડ સ્ટેટ. થોડુંક સામાન્ય પાર્શિયલી કોન્ટ્રેક્ટેડ સ્ટેટમાં રહેતું હોય છે. ધીસ સ્ટેટ ઇઝ કોલ્ડ કોન્ટ્રેક્ચર ઓર કોન્ટ્રેક્શન રિમાઇન્ડર. ઓકે, ચલો ફિગર જોઈ લઈએ. 30.4 30.4 યસ, તારા ફટીગ કહો. ઓકે યસ, તો શું કહે છે અહીંયા નંબર આપેલો છે. સી, જો જે પહેલો સ્ટિમ્યુલસ આપ્યું તો પહેલાં સ્ટિમ્યુલસનો જે ચાર્ટ મીન્સ જે એમ્પ્લિટ્યૂડ છે એના કરતાં બીજો વધારે હાઈ જાય છે, ત્રીજો એનાથી પણ હાઈ જાય છે, પણ પછી ધીરે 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 સક્સેસિવલી ઓછો થતો જાય છે. એટલે જો 10મો બતાવ્યો છે એ સીધો ઓછો થયો છે. 20મો સ્ટિમ્યુલસ આપ્યો એનાથી બી ઓછો, ધીરે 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 કરતાં એકદમ ઓછું થઈ જાય છે. પણ કોન્ટ્રેક્ચર જે બતાવ્યું છે એટલે એ કન્ડિશન એકદમ રિલેક્સ્ડ સ્ટેટ નથી, એના કરતાં થોડુંક કોન્ટ્રેક્ટ છે, બરાબર. એને કહેવાશે કોન્ટ્રેક્ચર અથવા તો કોન્ટ્રેક્શન રિમાઇન્ડર. ઓકે, વન્સ અગેન આપણે એક વખત જોઈ લઈએ. અગેન ફટીગ કહો આખો એક વખત કે ભાઈ શરૂઆતના પીરિયડમાં જ્યારે આપણે રિપીટેડ મલ્ટિપલ સ્ટિમ્યુલસ આપીએ છીએ તો શરૂઆતના 2 થી 3 કર્વ્સ એ હાઈ એમ્પ્લિટ્યૂડમાં જાય છે, અને ધીરે ધીરે ગ્રેજ્યુઅલી એનો એમ્પ્લિટ્યૂડ ઘટતો જાય છે. when the effect of repeated stimuli is recorded continuously, the amplitude of first 2 or 3 contraction increases. It is due to beneficial effect. Afterwards, the force of contraction decreases gradually. પછી એટલો જોરથી કોન્ટ્રેક્શન થતું નથી. It is shown by the gradual decrease in amplitude of curves. જે આપણે જોયું એ કે 10, 20, 30 એમ ધીરે ધીરે કર્વ ઓછો થતો જતો હતો. ઓલ ધ પીરિયડ્સ આર ગ્રેજ્યુઅલી પ્રોલોંગ. બધા પીરિયડ્સ બી લાંબા થતા ગયા. હવે કોન્ટ્રેક્શનનો આની અંદર આપણે ફિગરની અંદર તમને પીરિયડ બતાડું કે કોન્ટ્રેક્શન નીચેની જે લાઈન છે એ ટાઈમ બતાડે છે, બરાબર. તો જે એ ટાઈમનો પીરિયડ છે તો એટલે કોન્ટ્રેક્શન આવવાનો ટાઈમ, સ્ટિમ્યુલસ અહીંયા PS બતાવ્યું છે એ સ્ટિમ્યુલસ ગણી લો. ત્યાં કોન્ટ્રેક્શન સ્ટિમ્યુલસ આપ્યા પછી કોન્ટ્રેક્શન એક તો આવે છે બી ધીરું, અને રિલેક્સેશન પણ એકદમ ધીરું થાય છે. સો એ બધા જ પીરિયડ્સ લંબાઈ ગયા, બરાબર. લેટન્ટ પીરિયડ લંબાઈ ગયો, કોન્ટ્રેક્શન પીરિયડ લંબાઈ ગયો, રિલેક્સેશન પીરિયડ પણ લંબાઈ જાય છે. All the periods are gradually prolonged. Just before the fatigue occur, the muscle does not relax completely. It remains in a partially contracted state. This state is called contracture or contraction remainder. ઓકે, કોઝ કેમ ફટીગ થવાનું કારણ શું છે? સો ફર્સ્ટ, એક્ઝર્શન ઓફ એસિટાઇલ કોલિન ઇન મોટાર એન્ડ પ્લેટ. ઓકે, એસિટાઇલ કોલિન થાકી જાય છે, એનું એક્ઝર્શન થઈ જાય છે. એક્ઝર્શન ઓફ એસિટાઇલ કોલિન ઇન મોટાર એન્ડ પ્લેટ, accumulation of metabolites like lactic acid and phosphoric acid. તમે સપોઝ કોઈ પણ વર્ક કરી રહ્યા છો તો જે હાથ કે હવે સપોઝ ચલો ને આપણે અંબાજી કે પાલીતાણા કે એવી રીતે ગયા હતા અને પર્વત ચડતા તમારા પગના ગોટલા કેવા રહી જતા હોય છે, તો એકદમ કડક થઈ જાય, થાકી જાય. એ બધું શું છે? તો એની અંદર વધારે પડતું કામ કરવાના લીધે મેટાબોલાઇટ્સ એટલે કે કચરો ભેગો થતો જાય છે. એક રીતનો સાઇડ બાય પ્રોડક્ટ ભેગી થતી જાય છે. એ બાય પ્રોડક્ટ કઈ? તો લેક્ટિક એસિડ અને ફોસ્ફરિક એસિડ ભેગું થતું જાય છે, અને એના લીધે પછી આગળ કોન્ટ્રેક્શન શક્ય થતું નથી, મસલ ફટીગ થઈ જાય છે. લેક ઓફ ન્યુટ્રિયન્ટ લાઇક અ ગ્લાયકોજન, લેક ઓફ ઓક્સિજન. ઓકે, ગ્લાયકોજન ઓછું થઈ જાય છે અને ઓક્સિજન પણ ઓછું થાય છે. ઓક્સિજન અને ગ્લાયકોજન એવી વસ્તુ છે કે થોડા ટાઈમ પછી તમને પાછું મળી જાય છે. લેક્ટિક એસિડ પણ થોડો રેસ્ટ આપો, મસાજ કરો, એવું કરો તો પાછું એ થઈ શકે છે, બટ સ્ટીલ એની એબિલિટી એટલી
પહેલાં જેવી રહેતી નથી. ઓકે, સો ધ કોઝિસ ઓફ ફટીગ જોઈએ તો ફર્સ્ટ એક્ઝર્શન ઓફ એસિટાઇલકોલાઇન ઇન મોટર એન્ડ પ્લેટ, સેકન્ડ એક્યુમ્યુલેશન ઓફ મેટાબોલાઇટ લાઇક લેક્ટિક એસિડ એન્ડ ફોસ્ફરિક એસિડ, સી લેક ઓફ ન્યુટ્રિયન્ટ લાઇક અ ગ્લાયકોજન, અને ડી આવે છે લેક ઓફ ઓક્સિજન. Okay, site of fatigue, or you can say seat of fatigue. In muscle now preparation of a frog, बिचारा देड़काओनी पत्थर रगड़ी नाखी. In the muscle now preparation of frog, neuromuscular junction is the first sheet of fatigue. જ્યાં આગળ મસલ્સ અને નર્વ્સનું કનેક્શન છે એ જગ્યા સૌથી પહેલાં ત્યાં આગળ ફટીગ થાય છે, એટલે એ જગ્યા એક્ઝોસ્ટ થાય છે. એટલે આપણને પહેલું જ કોઝ બતાવ્યું કે એક્ઝોશન ઓફ એસિટાઇલકોલી ઇન ધ મોટર એન્ડ પ્લેટ. સો ન્યુરોમસ્ક્યુલર જંક્શન ઇઝ ધ ફર્સ્ટ શીટ ઓફ ફટીગ. It is proved by the direct stimulation of a fatigue muscle. એટલે આમાં શું કર્યું કે પહેલું જે હતું ને એટલે આ પ્રૂવ કઈ રીતે થાય કે વેઇટ સે સપોઝ આ મસલ છે અને આ એને નર્વ સપ્લાય કરે છે ને એનું ન્યુરોમસ્ક્યુલર જંક્શન છે. સો સે સપોઝ હવે આ મસલ્સને આપણે કન્ટિન્યુઅસ નર્વ્સમાંથી સ્ટિમ્યુલસ આપઆપ કર્યું, પણ હવે એ થાકી ગયું છે. પણ આવી કન્ડિશનમાં જ્યારે એ થાકી ગયું હતું એટલે આખો મસલ્સ હવે થાકી ગયો હતો ને એ વખતે આપણે શું કર્યું કે ભાઈ અહીંયા વાયર જોડાઈને ડાયરેક્ટ એને સ્ટિમ્યુલસ આપ્યું, તો પાછું કોન્ટ્રેક્શન થયું. તો એનો મતલબ શું થયો કે સૌથી પહેલું થાકવાવાળું કઈ જગ્યા હતી તો આ, બરાબર, ન્યુરોમસ્ક્યુલર જંક્શન. એ વસ્તુ અહીંયા કહેવા માંગે છે. સી in the muscle now preparation of frog, neuromuscular junction is the first sheet of fatigue. ત્યાં આગળ સૌથી પહેલી થકાવટ આવે છે. થકાવટ એઝ ઇટ ઇઝ પર વર્ટિક્યુલર ના ગણો, બટ ફટીગ આવે છે. ઓકે, ઇટ ઇઝ પ્રૂવડ બાય ડાયરેક્ટ સ્ટિમ્યુલેશન ઓફ ફટીગ્ડ મસલ. થાકી ગયેલા મસલ્સ ઉપર ડાયરેક્ટ સ્ટિમ્યુલેશન કર્યું તો એણે રિસ્પોન્સ આપ્યો, તો એની ઉપરથી આપણને ખબર પડ્યું કે પહેલું ફટીગ ક્યાં આગળ આવ્યું તો ન્યુરોમસ્ક્યુલર જંક્શન ઉપર આવ્યું. Okay, it is proved by the stimulation of fatigued muscle. Fatigued muscle gives response if stimulated directly. બરાબર, એમણે જો રિસ્પોન્સ આપ્યો તો એનો મતલબ શું થયો કે મસલ નહોતા થાક્યા પણ ન્યુરોમસ્ક્યુલર જંક્શન થાકી ગયા હતા. However, the force of contraction is less and contraction is very slow. આ પણ એટલું ખરા કે એવું નહીં હતું કે પહેલાંના જેવું જ તમને રિસ્પોન્સ મળ્યો હતો. એ મળ્યો ખરા, પેલો હમુરદો નહોતો મળતો. વેઇટ, અહીંયા નર્વ્સમાંથી સહેજ પણ રિસ્પોન્સ નહોતો મળતો, પણ ડાયરેક્ટ સ્ટિમ્યુલેશનથી રિસ્પોન્સ તો મળ્યો પણ એ પહેલાં જેવો નથી મળ્યો, એટલે થોડો ઘણો જ મળ્યો છે એમ. ઓકે, however, the force of contraction is less and the contraction is very slow. Second sheet of fatigue is muscle. હવે બીજી ક્યાં આગળ થાય છે આવું તો ડાયરેક્ટ મેઇનલી મસલ્સની અંદર જ થાય છે. એન્ડ ધ નર્વ કેન નોટ બી ફટીગ, અને નર્વ ફટીગ થઈ ના શકે, બરાબર, એમાંથી કન્ટિન્યુઅસ સપ્લાય આવતું જ રહી શકે. ઇટ્સ લાઈક તમે કોઈ મશીન ચલાવતા હોય તો મશીનનો વાયર ક્યારે પેલું શું કહેવાય થાકી ના જાય, બરાબર, એમાંથી તો જ્યારે જેટલો કરંટ પાસ કરો એટલો કરંટ પાસ થતો જ રહી શકે. ઈધર તમારો સેલ બગડી ગયો પતી જાય એ થાકી જાય, અથવા તો તમારી મોટર થાકી જાય, પણ વચ્ચેના વાયરને કશો જ પ્રોબ્લેમ થાય નહીં. એવી જ રીતે અહીંયા નર્વ્સ ક્યારે ફટીગ થતી નથી, બરાબર. So, અહીંયાથી once again, however, the force of contraction is less and contraction is very slow. Second sheet of fatigue is muscle પોતે, and the nerve cannot be fatigued. In the intact body, the site of fatigue are in the following order. Okay, ચલો જોઈએ છે. બેટ્સ એટલે કે પિરામિડલ સેલ ઇન ધ સેરેબ્રલ કોર્ટેક્સ. સૌથી પહેલું આપણને ફટીગ કઈ રીતે દેખાય છે એની ઓર્ડરની વાત બતાવી છે. ધ ફર્સ્ટ દેટ ઇઝ બેટ્સ પિરામિડલ સેલ ઇન ધ સેરેબ્રલ કોર્ટેક્સ. સેરેબ્રલ કોર્ટેક્સના પિરામિડલ સેલ ફટીગ થવાના સ્ટાર્ટ થાય છે. સેકન્ડ આવે છે એન્ટિરિયર ગ્રે હોર્ન સેલ, દેટ ઇઝ મોટાર ન્યુરોન ઓફ ધ સ્પાઇનલ કોર્ડ, પછી ન્યુરોમસ્ક્યુલર જંક્શન, અને પછી મસલ્સ પોતે. ઓકે, સો આ ક્રમ પણ જોઈ લઈએ એક વખત. સૌથી પહેલાં સેરેબ્રલ કોર્ટેક્સમાંથી પિરામિડલ એના સેલ એટલે કે બેટ્સ, એના પછી આવે છે એન્ટિરિયર ગ્રે હોર્ન સેલ સ્પાઇનલ કોર્ડના એટલે કે મોટા ન્યુરોન ઓફ ધ સ્પાઇનલ કોર્ડ,
થર્ડ આવે છે ન્યુરોમસ્ક્યુલર જંક્શન અને ફોર્થ આવે છે મસલ પોતે. ઓકે, હવે વાત છે રિકવરી ઓફ ધ મસલ્સ આફ્ટર ફટીગ. તો થાકી ગયા હોય એના પછી એની રિકવરી કઈ રીતે થતી હોય છે એ જોઈએ. સો ધ ફટીગ ઇઝ અ રિવર્સિબલ ફિનોમિના. ઓબ્વિયસલી એકવાર થાકી જઈએ પછી આપણે ઊભા નથી થઈ શકતા એવું તો છે નહીં. થોડો આરામ કરીએ, થોડો મસાજ કરીએ તો આપણે ફરીથી કામ કરી શકીએ છીએ. તો એ જ રીતની વાત અહીંયા છે. તો ફટીગ ઇઝ અ રિવર્સિબલ ફિનોમિના. Fatigue muscle recovers if given rest and nutrition. For this, muscle is washed with saline. Chalo, figure 30.5. Let's see. રિકવરી કર બતાવ્યો છે અને PS દેટ ઇઝ પોઈન્ટ ઓફ સ્ટિમ્યુલસ. ઓકે, ડાયરેક્ટ સ્ટિમ્યુલેશન અને રિકવરી કર્વ. ઓકે, રિકવરી પછી કેવું આવી શકે એની વાત છે, પણ ચલો છોડો, આપણે પહેલાં આનું વાંચી લઈએ, એમાં પછી ખબર પડશે. યસ, કોઝ ઓફ રિકવરી. તો કારણ શું છે, રિકવરી કઈ રીતે રિકવરી આવવા પાછળનું કારણ શું? તો ફર્સ્ટ, રિમૂવલ ઓફ મેટાબોલાઇટ જેવા કે ફોસ્ફરિક એસિડ અને લેક્ટિક એસિડ. સેકન્ડ, ફોર્મેશન ઓફ એસિટાઇલકોલાઇન એટ ધ ન્યુરોમસ્ક્યુલર જંક્શન. નવા એસિટાઇલકોલાઇન તો બનવાના જ છે. એના પછી આવે છે રીએસ્ટાબ્લિશમેન્ટ ઓફ નોર્મલ પોલરાઇઝ સ્ટેટ ઓફ ધ મસલ. પહેલું જે ડીપોલરાઇઝ થયું હતું એ પછી હવે પાછું પોલરાઇઝ થઈ જશે, એટલે રીએસ્ટાબ્લિશમેન્ટ ઓફ ધ નોર્મલ પોલરાઇઝ સ્ટેટ ઓફ ધ મસલ. સી, ડિપોલરાઇઝેશન એટલે કે આપણે જે આગળ પેલું CNSમાં ભણી ગયા હતા કે જ્યારે કોઈ પણ વસ્તુ કોન્ટ્રેક્શન થવા માટેનો પેલો પ્લસ માઇનસનો એને શું કહેવાય, જસ્ટ વેઇટ આઈ મીન અંદરનું પેલું ઋણ ધ્રુવવાળું અથવા તો ઓકે એનું પર્ટિક્યુલર વર્ડ ભૂલી ગયો, બટ ઇન શોર્ટ અંદરનું એટમોસ્ફિયર ચેન્જ થવું જોઈએ. ઇધર ઇટ શુડ બી નેગેટિવ પોઝિટિવ. એના પ્રમાણે કોન્ટ્રેક્શન અથવા તો રિલેક્સેશન થતું હોય છે. તો અહીંયા ડીપોલરાઇઝેશન થાય તો કોન્ટ્રેક્શન થતું હતું. હવે બહુ જ ડીપોલરાઇઝેશન થઈ ગયું હોય તો એ ફટીગ થઈ જાય, તો એનું પાછું પોલરાઇઝ સ્ટેટમાં આવવું પડે, પછી એ પાછું એક્ટિવ થઈ શકે. સો રીએસ્ટાબ્લિશમેન્ટ ઓફ અ નોર્મલ પોલરાઇઝ્ડ સ્ટેટ ઓફ ધ મસલ. પછી ડી આવે છે અવેબિલિટી ઓફ ધ ન્યુટ્રિયન્ટ, કે ચલો ભાઈ મસલના એટ અ ટાઈમ ત્યાં આગળ જે ગ્લાયકોજન હતા એ બધા વપરાઈ ગયા, બ્લડની અંદરથી પણ એણે વાપરી લીધું, તો પણ હજી જો ત્યાં આગળ ખોટ પડશે ને હજી વર્ક કરવાની જરૂર હશે તો બ્લડની અંદર પાછું શુગર મેન્ટેન કઈ રીતે થશે, તો લીવરમાં કોલ જશે. લીવરને કહેશે કે ભાઈ મારે બીજા ગ્લુકોઝની જરૂર પડી છે, તો લીવર પોતાની જોડે સ્ટોર રહેલું ગ્લાયકોજનને બ્રેકડાઉન કરીને ગ્લુકોઝમાં કન્વર્ટ કરશે અને મસલ્સને ગ્લાયકોજન પૂરું પાડશે. ઓકે, અને અવેબિલિટી ઓફ ઓક્સિજન એટલે આપણે ઓબ્વિયસલી કોઈ પણ વર્ક કરતા હોઈએ તો એવા એટલે મીન્સ ફિઝિકલ વર્ક કરતા હોઈએ તો એવી કન્ડિશનની અંદર આપણે શ્વાસ એકદમ વધવા લાગે, મીન્સ આપણો બ્રિધિંગ રેટ વધવા લાગે છે, જસ્ટ બિકોઝ કે ઓક્સિજનનો યુઝેજ વધવા માંડ્યો છે અને ત્યાં એટલા માટે આપણે કન્ઝ્યુમ પણ વધારે કરવું પડશે, એટલે ધીરે ધીરે ઓક્સિજન પણ અવેલેબલ થવા લાગશે. ઓકે, ધ રિકવર્ડ મસલ differ from the fresh resting muscle by having acid reaction. શું કહે છે? The recovered muscle differs from the fresh resting muscle by having acid reaction. જે નોર્મલ મસલ, જે રિકવર થયેલું મસલ છે અને એના જેવું જ બીજું નોર્મલ મસલ છે કે જેણે લાઈક એ રેસ્ટિંગ કન્ડિશનમાં છે, તો એ બંનેમાં ફરક કઈ રીતે આવશે, તો એની અંદરના એસિડ રિએક્શન ઉપરથી આપણે ફરક જોવા મળશે. ધ ફ્રેશ રેસ્ટિંગ મસલ ઇઝ આલ્કલાઇન. જે એકદમ જેણે કશું જ વર્ક કર્યું નથી, કન્ટિન્યુઅસ રેસ્ટિંગ કન્ડિશનમાં છે, એ મસલ આલ્કલાઇન સ્ટેટમાં હશે. બટ ધ મસલ રિકવર્ડ ફ્રોમ ફટીગ ઇઝ એસિડિક, સો ઇટ રિલેક્સિસ સ્લોલી. આપણે વાત કરીએ ને કે લેક્ટિક એસિડ અને ફોસ્ફરિક એસિડ એમાં ધીરે ધીરે રિલીઝ થવા લાગે છે, જામવા મીન્સ એક્યુમ્યુલેટ થવા માંડે છે. જેમ જેમ એની જોડે વર્ક કરાવો એમ એમ એની અંદર લેક્ટિક એસિડ અને ફોસ્ફરિક એસિડના મેટાબોલાઇટ્સ જમા થતા જાય છે. સો જો આપણે બે અલગ અલગ મસલ્સ, બે સેમ મસલ્સ પણ એકે વર્ક કરાયેલું છે પછી એને આપણે રિકવર થવા દીધો અને બીજાને સહેજ પણ વર્ક નથી કરાયું અને નોર્મલ રેસ્ટિંગ કન્ડિશનમાં છે, તો એ બંને કમ્પેરિઝન કરીએ તો આપણને જે રિકવર થયેલો મસલ છે એની અંદર આપણને આ એસિડિક સ્ટેટ જોવા મળશે, જસ્ટ બિકોઝ ઓફ લેક્ટિક એસિડ અને ફોસ્ફરિક એસિડ વિચ આર ધ મેટાબોલાઇટ્સ પ્રોડ્યુસ ડ્યુ ટુ ધ
continuous activity which lead to fatigue. અને જો રેસ્ટિંગ મસલ જોવા જઈશું આપણે તો એની અંદર આવા કોઈ જ એસિડ સિક્રેશન થયું હશે નહીં, સો દે વિલ બી ઇન આલ્કલાઇન સ્ટેજ. ઓકે, સો યસ, નેક્સ્ટ, in the intact body, all the processes involved in recovery are achieved by circulation itself. In human being, fatigue is recovered by using Morse's ergograph. ઓકે, એટલે શું કહે છે અહીંયા કે ઇન ઇન્ટેક બોડી, જે નોર્મલ બોડી છે એની અંદર બધી જ પ્રોસેસીસ જે રિકવરીની છે એ સર્ક્યુલેશન દ્વારા એને જાતે જ અચીવ થઈ જતી હોય છે. અને નોર્મલ હ્યુમન બીન્સમાં ફટીગ ઇઝ રિકવર્ડ બાય યુઝિંગ મોસિસ અર્ગોગ્રાફ. એ શું છે આપણે હમણાં જોઈશું પછી. ઓકે, સો ફટીગ કમ્પ્લીટ થાય છે. અહીંયા હવે આપણે આગળ જોઈએ છે ટીટેનસ. Definition: Tetanus is defined as a sustained contraction of muscles due to repeated stimuli with a high frequency. હવે શું કહે છે અહીંયા કે એક તો કાં તો ફટીગ થઈ જશે, એકદમ થાકી જશે, ઓર એલ્સ એમાં શું થશે કે સસ્ટેન કોન્ટ્રેક્શન, એનું કોન્ટ્રેક્શન કન્ટિન્યુઅસલી રહ્યા જ કરશે. ઓકે, એટલે મસલ કોન્સ્ટન્ટલી કોન્ટ્રેક્ટેડ સ્ટેજમાં જ રહેશે. સો ટીટેનસ ઇઝ ડિફાઇન્ડ એઝ અ સસ્ટેન, એટલે રહે છે લાંબો સમય સુધી, contraction of muscle due to repeated stimuli with the high frequency. હાઈ ફ્રીક્વન્સીના રિપીટેડ સ્ટિમ્યુલાઈના લીધે મસલ જ્યારે કોન્ટ્રેક્શનને સસ્ટેન રાખે છે તો એને કહેવાય છે ટીટેનસ. When the multiple stimuli are applied at a higher frequency in such a way that the successive stimuli fall during the contraction period of the previous twitch, the muscle remain in the state of tetanus. એટલે અહીંયા શું કીધું કે મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ પણ કઈ રીતે આપવામાં આવે છે? તો when the multiple stimuli are applied at higher frequency in such a way, મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ આપીએ છીએ હાયર ફ્રીક્વન્સીએ, પણ કઈ રીતે? ઇન સચ અ વે દેટ સક્સેસિવ સ્ટિમ્યુલાઈ ફોલ ડ્યુરિંગ કોન્ટ્રેક્શન પીરિયડ ઓફ પ્રીવિયસ ટ્વિચ. એટલે કે વેઇટ, હવે બીજો અહીંયા એક સ્ટિમ્યુલાઈ આપ્યું અને બીજું સ્ટિમ્યુલાઈ આપણે અહીંયા જ આપી દઈએ છીએ, એટલે પાછું ઊંચું જશે, પાછું નીચે આવતી વખતે અહીંયા આપી દઈએ છીએ, પાછું ઊંચું જશે. એ રીતની વાત છે કે કન્ટિન્યુઅસ આપણે એને જ્યારે કોન્ટ્રેક્શન પતવા આવ્યું એ વખતે આપઆપ જ કરીએ છીએ. સો અગેન, સક્સેસિવ સ્ટિમ્યુલાઈ ફોલ ડ્યુરિંગ ધ કોન્ટ્રેક્શન પીરિયડ ઓફ પ્રીવિયસ ટ્વિચ, ધ મસલ રિમેઇન ઇન ધ સ્ટેટ ઓફ ટીટેનસ. તો એવા ટાઈમમાં કન્ટિન્યુઅસલી આપણને પેલું એ જ ટીટેનસ એટલે મીન્સ કોન્ટ્રેક્શન જોવા મળે છે. ચાલો, હવે આવી કન્ડિશનમાં એમ જાય તેવું કરતાં કરતાં તો છે એકદમ હાઈ નહીં થઈ જાય, પણ કોન્ટ્રેક્શનની એક લિમિટ છે, એક મેક્સિમમ કોન્ટ્રેક્શન અચીવ થઈ શકે. તો એવામાં પછી એક મેન્ટેન રહેશે. તો આ જે મેન્ટેનન્સ છે ને, એટલે આ શું થયું, કન્ટિન્યુઅસલી કોન્ટ્રેક્શનનો સ્ટેજ અચીવ રહ્યો, તો આને કહેવાશે ટીટેનસ. ઓકે, once again, tetanus is defined as sustained contraction of muscles due to repeated stimuli with a higher frequency. વધારે ફ્રીક્વન્સીના સ્ટિમ્યુલાઈ જ્યારે આપણે રિપીટેડલી આપતા કરીએ છીએ ત્યારે થતું હોય છે, ત્યારે મસલ કોન્સ્ટન્ટલી કોન્ટ્રેક્ટેડ સ્ટેજમાં રહે છે. તો this is called the tetanus. When the multiple stimuli are applied at a higher frequency in such a way that the successive stimuli fall during the contraction period of the previous twitch, the muscle remain in the state of tetanus. It relaxes only after the stoppage of એમાં એ નોર્મલ ક્યારે થાય? તો only and only when there is a stoppage of stimulus or when the muscle is fatigued. કાં તો મસલ પૂરેપૂરા ફટીગ થઈ જશે ત્યારે કોન્ટ્રેક્શન અટકી જશે, ઓર એલ્સ જ્યારે સ્ટિમ્યુલસ અટકશે ત્યારે. બરાબર, સ્ટિમ્યુલસ નહીં અટકે અને મસલ્સ જો ફટીગ નહીં હોય ત્યાં સુધી કોન્ટ્રેક્શન ચાલુ ને ચાલુ રહેશે. સો ધીસ ઇઝ કોલ્ડ ધ ટીટેનસ. હવે ટીટેનસ એન્ડ જીનેસિસ ઓફ ટીટેનસ કહો કઈ રીતે બને છે. genesis of tetanus and the tetanus in the genesis of tetanus and tetanus in frog's muscle is recorded frogni pattar ragdi recorded by using the instrument called the vibrating interrupter.
ઓકે, એ ટાઈપનું એક મશીન છે જેને કહે છે વાઇબ્રેટિંગ ઇન્ટરપ્ટર, જેના દ્વારા આપણે આ જેનેસિસ ઓફ ટિટેનસ અને ટિટેનસ કર્વ લઈશું. બરાબર. સો યસ, it is used to adjust the frequency of stimuli as 5, 10, 15 and 20, 25, 30 and 35 per second. એટલે પર સેકન્ડે આપણે ઇટ યુઝિસ ટુ એડજસ્ટ ધ ફ્રીક્વન્સી ઓફ સ્ટિમ્યુલાઈ. 1 સેકન્ડે 5 સ્ટિમ્યુલસ જતા રહેશે. while increase the frequency, infusion of a contraction increases every time and finally complete tetanus. જ્યારે આપણે એ ફ્રીક્વન્સી વધારતા જઈએ છીએ તો ફ્યુઝન ઓફ કોન્ટ્રેક્શન ઇન્ક્રીઝીસ, બધા કોન્ટ્રેક્શન જોડાતા જાય છે અને વધતા જાય છે એમ, એવરી ટાઈમ એન્ડ ફાઇનલી, અને છેલ્લે કમ્પ્લીટ ટિટેનસ એટલે કે કોન્ટ્રેક્ટેડ સ્ટેજ જોવા મળે છે એ મસલનો. ફિગર 30.6 જોઈએ છે. નાઉડેઝ ઇલેક્ટ્રોનિક સ્ટિમ્યુલેટર ઇઝ યુઝડ. હવે પેલું વાઇબ્રેટિંગ ઇન્ટરપ્ટર યુઝ નથી કરતા, હવે યુઝ કરે છે ઇલેક્ટ્રોનિક સ્ટિમ્યુલેટર ટુ ઇઝ યુઝ. બાય યુઝિંગ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ ધ સ્ટિમ્યુલાઈ વિથ ડિફરન્ટ સ્ટ્રેન્થ એન્ડ ફ્રીક્વન્સી આર ઓબ્ટેન. વેટ, 30.6 આપણે જોઈ લઈએ. સી, શરૂઆતમાં જ્યારે આપણે 5 સ્ટિમ્યુલાઈ પર સેકન્ડ આપીએ છીએ તો આવી રીતે કોન્ટ્રેક્શન આવીને જતા રહે, એટલે કોન્ટ્રેક્શન રિલેક્શન, કોન્ટ્રેક્શન રિલેક્શન, કોન્ટ્રેક્શન રિલેક્શન એવું રહે છે. પછી પણ આમાં 5 મિલીસેકન્ડ 5 સ્ટિમ્યુલાઈ પર સેકન્ડમાં હતા ને એવા કન્ડિશનમાં મસલ્સ ટોટલી રિલેક્સ પણ થતો હતો. હવે જ્યારે 10 સ્ટિમ્યુલાઈ આપ્યા ત્યારે કોન્ટ્રેક્શન રિલેક્શન કોન્ટ્રેક્શન, પણ એની અંદર ટોટલ કોન્ટ્રેક્શન અને ટોટલ રિલેક્સેશન નથી અચીવ થતું. 20 કર્યા ત્યારે આપણે રિલેક્સેશનનો પાર્ટ ઘટી ગયો, 30માં એના કરતાં પણ ઘટી ગયો, 35માં હજી ઓછું, અને 40માં તો ટિટેનસ એટલે કોન્સ્ટન્ટલી કોન્ટ્રેક્શનનો સ્ટેજ આવી ગયો છે. ઓકે, યસ. તો એના પછી આવે છે when the frequency of stimuli is not sufficient to cause a tetanus, the fusion of contraction is not complete. It is called the incomplete tetanus or colonus. ઓકે, જે આપણે સેકન્ડ લાસ્ટમાં જે 35 સ્ટિમ્યુલસ પર સેકન્ડ હતા એમાં જોયું હોય કે વેન ધ ફ્રીક્વન્સી ઓફ સ્ટિમ્યુલાઈ ઇઝ નોટ સફિશિયન્ટ ટુ કોઝ ટિટેનસ. એટલી સફિશિયન્ટ, એટલી પૂરતી નથી કે જેના લીધે ટિટેનસ થઈ શકે, એના કરતાં થોડીક સામાન્ય ઓછી છે. તો શું થાય છે? ધ ફ્યુઝન ઓફ કોન્ટ્રેક્શન, બધા જેટલા કોન્ટ્રેક્શન છે એકબીજા જોડે ફ્યુઝન થઈ જાય છે, પણ એ કમ્પ્લીટ નથી હોતા. ધ ફ્યુઝન ઓફ કોન્ટ્રેક્શન ઇઝ નોટ કમ્પ્લીટ. It is called the incomplete tetanus or colonus. ઓકે, સો કોઈ પૂછે કે ભાઈ ઇનકમ્પ્લીટ ટિટેનસ એટલે શું, એટલે આપણે કહી દઈએ કે ભાઈ કોન્સ્ટન્ટ મસલનું કોન્ટ્રેક્શન રહેલું હોય તો એને ટિટેનસ કહેવાય. ઓકે, તો ઇનકમ્પ્લીટ ટિટેનસ કોને કહેવાય, ઓર એલ્સ કોલોનસ કોને કહેવાય? તો એવી કહેવાની વાત આવે કે જ્યારે સ્ટિમ્યુલસની ફ્રીક્વન્સી એટલી સફિશિયન્ટ નથી હોતી કે જેનાથી ટિટેનસ અચીવ થઈ શકે, તો એવી કન્ડિશનની અંદર કોન્ટ્રેક્શનનું ફ્યુઝન કમ્પ્લીટ નથી થતું, એને કહેવાશે ઇનકમ્પ્લીટ ટિટેનસ. વન્સ અગેન, વેન ધ ફ્રીક્વન્સી ઓફ સ્ટિમ્યુલાઈ ઇઝ નોટ સફિશિયન્ટ ટુ કોઝ ટિટેનસ, ધ ફ્યુઝન ઓફ કોન્ટ્રેક્શન ઇઝ નોટ કમ્પ્લીટ. ઇટ ઇઝ કોલ્ડ ઇનકમ્પ્લીટ ટિટેનસ ઓર કોલોનસ. ઓકે, હવે આવે છે ફ્રીક્વન્સી ઓફ સ્ટિમ્યુલાઈ નેસેસરી ટુ કોઝ ધ ટિટેનસ એન્ડ કોલોનસ. બરાબર, કેટલી જરૂર પડશે? In frog gastrocnemius sciatic preparation, the frequency of stimuli required to cause a tetanus is 40 per second, and for the colonus it is 35 per second. ઓકે, એટલે ફ્રોગના જે ગેસ્ટ્રોનિમસ સાયટિક પ્રિપરેશન આપણે જે બનાવ્યું હતું એની અંદર આપણને ટિટેનસ અચીવ કરવા માટે પર સેકન્ડે 40 સ્ટિમ્યુલાઈ આપવા પડે છે, અને 35 પર સેકન્ડ સ્ટિમ્યુલસ સાથે આપણને કોલોનસ અચીવ થઈ શકે છે. ઓકે, સો ફ્રીક્વન્સી ઓફ સ્ટિમ્યુલાઈ નેસેસરી ટુ કોઝ ધ ટિટેનસ ઇન ધ કોલોનસ. Okay, in a gastrocnemius muscle,
of human being, the frequency required to cause the tetanus is 60 per second. એટલે કેટલા સ્ટિમ્યુલસ આપવા પડશે? તો આપણે પર સેકન્ડે 60 સ્ટિમ્યુલસ આપવા પડશે, ત્યારે આપણું ગેસ્ટ્રોનિમસ મસલ એ ટીટેનસ અચીવ કરશે. એન્ડ ધ કોલોના and for the colonus, the frequency of stimuli necessary is 55 per second. ઓકે, સો જે ફ્રોગમાં હતું એના કરતાં આપણામાં વધારે સ્ટિમ્યુલાઈ જશે. ટીટેનસ માટે ગેસ્ટ્રોનિમસ મસલમાં સ્પેસિફિકલી વાત કરીએ છીએ. દરેક મસલના સ્ટિમ્યુલાઈ અલગ અલગ હોય, પણ ગેસ્ટ્રોનિમસ મસલની અંદર ટીટેનસ અચીવ કરવા માટે 60 સ્ટિમ્યુલાઈ પર સેકન્ડની જરૂર પડશે, જ્યારે કોલોનસ અચીવ કરવા માટે 55 પર સેકન્ડની સ્ટિમ્યુલાઈ પર સેકન્ડની જરૂર પડતી હોય છે. ઓકે, સો અહીંયા આગળ એક વખત ફરી વાર આ તમને જો સમજાવી દઉં. સે સપોઝ અહીંયા કોલોનસ એટલે આપણને જે પેલું કીધું ને કે ઇનકમ્પ્લીટની વાત કરે છે. સો દેટ ઇઝ ઇનકમ્પ્લીટ કોન્ટ્રેક્શન. કેમ? કારણ કે એક વખતે કોન્ટ્રેક્શન આવ્યું, પછી થોડુંક રિલેક્સેશન થયું અને પછી પાછું આગળ કન્ટિન્યુએશન આવ્યું. સો ધીસ વોઝ incomplete contraction. બરાબર છે? દેટ ઇઝ વાય ઇટ ઇઝ કોલ્ડ ધ કોલોનસ ઓર ઇનકમ્પ્લીટ ટીટેનસ. અને એના પછી 40 સ્ટિમ્યુલાઈ પર સેકન્ડ સાથે કોન્સ્ટન્ટ આપણને કોન્ટ્રેક્શન જોવા મળતું હોય છે. ઓકે, સો અહીંયા આગળ આપણું ટીટેનસ અને ફટીગ અને ટીટેનસ પૂરું થાય છે. ફટીગ શું હતું પહેલાં? તો ફટીગ એટલે કે ફાટી ગયું મીન્સ થાકી જવું. બરાબર, મસલ્સ થાકી જાય છે, એક લિમિટ સુધી એ કોન્ટ્રેક્શન સહન કરી શકે. બટ જેટલા સ્ટિમ્યુલાઈ આપણે વધારતા જઈએ છીએ, મલ્ટિપલ સ્ટિમ્યુલાઈ જેમ કરતા જઈએ છીએ, એમ આપણને એમ્પ્લિટ્યૂડ, કર્વનો એમ્પ્લિટ્યૂડ કેવો થતો જાય? ધીરે ધીરે ઓછો થતો જાય છે. અને બીજું શું વધે છે એમાં? તો દરેકના ટાઈમિંગ વધતા જાય છે. જેમ કે લેટન્ટ પીરિયડ હોય, કોન્ટ્રેક્શન પીરિયડ હોય, રિલેક્સેશન પીરિયડ હોય, એ બધાનો ટાઈમિંગ પ્રોલોંગ થતો જાય છે. આપણે એના કારણો જોયા હતા કે ભાઈ કારણ શું છે? તો એસિટાઇલકોલિન મોટર એન્ડ પ્લેટમાં એક્ઝોસ્ટ થઈ જાય છે, મેટાબોલાઇટ જેવા કે લેક્ટિક એસિડ અને ફોસ્ફરિક એસિડ ભેગા થઈ જાય છે, અને ન્યુટ્રિયન્ટ જેવા કે ગ્લાયકોજન ઓછું થઈ જાય છે અને ઓક્સિજન ઓછું થઈ જાય છે. તો રિકવરીના કારણોમાં બધું જ ઊંધું થતું હતું કે રિમૂવલ ઓફ મેટાબોલાઇટ, ફોર્મેશન ઓફ એસિટાઇલકોલાઇન એટ ન્યુરોમસ્ક્યુલર જંક્શન, રીએસ્ટાબ્લિશમેન્ટ ઓફ અ નોર્મલ પોલરાઇઝ સ્ટેટ ઓફ મસલ અને અવેબિલિટી ઓફ ન્યુટ્રિયન્ટ અને અવેબિલિટી ઓફ ઓક્સિજન. બરાબર, સેમ વે આનું પહેલાં એનું પત્યું ફટીગનું અને ટીટેનસની વાત. ટીટેનસ એબનોર્મલ કન્ડિશન છે. બરાબર, એ આપણને રેગ્યુલર બેઝિસ પર આમ એવી રીતે જોવા મળતી હોતી નથી. ઓકે, હવે એના પછી આવશે પેથોલોજીકલ ટીટેનસ, બટ એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર કન્ટિન્યુ કરીશું. સો આટલામાં આજના લેક્ચરમાં આટલા સુધી રાખીએ છીએ. કંઈ પણ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, કંઈ ડાઉટ હોય તો પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન નેક્સ્ટ ટાઈમ મળીએ. બાય.